તમે માથકની બાજુમાં જ આવેલું વડેશ્વર મહાદેવ, જે ચારે બાજુ તમે જોઈ શકો છો, જંગલોની વચ્ચે બિરાજમાન વડેશ્વર મહાદેવના મંદિરની મુલાકાતે આવેલા છીએ. ખૂબ જ પ્રાચીન અને ઐતિહાસિક ઇતિહાસ ધરાવે છે અને મહાભારત કાળ વખતનું કહેવાય છે. ખૂબ જ પ્રાચીન મંદિર આપ જોઈ શકો છો મહાદેવનું મંદિર. પ્રાચીન જગ્યા, પ્રકૃતિના ખોળે શાંતિનો અનુભવ. મિત્રો, વડેશ્વર મહાદેવ હળવદ તાલુકામાં આવેલું માથક ગામથી 2 કિલોમીટરની અંદર જમણી બાજુના રોડ ઉપર સુંદરી ભવાની જતા વચ્ચે આવે છે. ખૂબ જ પૌરાણિક અને મહાભારત કાળનું આ પ્રાચીન શિવાલય. આ જગ્યા એટલી રહસ્યમય છે કે પહેલા પ્રહરની જે 4 વાગ્યાની પૂજા છે ને, એ કોણ આવીને કરી જાય છે, આ મંદિર કેટલું જૂનું છે એ કોઈ કહી નથી શકતું. ઘણા બધા ઇતિહાસકારો અને સંશોધકો અહીંયા આવીને સંશોધન કર્યા. ઇતિહાસકારોએ ઘણા બધા પુસ્તકો અને વહીવંચા તપાસ્યા, પણ છતાં પણ કોઈ નથી કહી શકતું કે કેટલું પ્રાચીન છે. અને પહેલા પ્રહરની પૂજા તો ઘણા બધા વર્ષોથી ઓટોમેટિક જ અહીંયા થઈ જાય છે. પ્રકૃતિના ખોળે આપ જોઈ શકો છો. ખૂબ જ પ્રાચીન અને ઘટાદાર વૃક્ષોની વચ્ચે આવેલી એકદમ પ્રાચીન મહાભારત કાળની જગ્યા, પણ ખરેખર કેટલા વર્ષ જૂની છે તે હજી સુધી કોઈ સંશોધક કહી નથી શક્યું. અહીંયા આવો એટલે તમને એક સુખદ અને શાંતિનો અનુભવ થાય છે. હું આજે મારી ટીમ સાથે આવ્યો છું અને ખૂબ જ એટલે ખૂબ જ આમ શાંતિ અને આધ્યાત્મિકતાનો અનુભવ થાય છે કે તમે કુદરતના ખોળે હો અને એ જે મજા આવે એ ખૂબ જ અલગ જ હોય છે. મિત્રો, એકવાર આ વડેશ્વર મહાદેવના મંદિરે આવવું જોઈએ. અને ખૂબ જ વિશાળ એનું પ્રિમાઇસીસ છે અને એ પણ કુદરતના ખોળે આવેલું છે. આપ અહીંયા જોઈ શકો છો, જ્યારે નદી વરસાદની સિઝન હોય છે ત્યારે અહીંયા નદી ખળખળ વહેતી હોય છે અને આ એની કોતર આપ જોઈ શકો છો. એક લોકવાયકા એવી પણ છે કે આ મંદિરમાં પહેલા પ્રહરની પૂજા કુદરતી રીતે થઈ જાય છે અને કોણ આ મંદિરની પહેલા પ્રહરની પૂજા કરવા આવે છે એ આજ દિન સુધી રહસ્ય છે. જય વડેશ્વર મહાદેવ. દર્શક મિત્રો, આપ સ્ક્રીન ઉપર દર્શન કરી શકો છો. Yeah.